नमस्कार विद्यार्थी मित्रों, प्रकरण 3 सुरेख पद पर गति वीडियो लेक्चर नंबर 3 में आप सबनु हार्दिक स्वागत छे। आज आपणे सरेराश वेग अने सरेराश झड़प विषे जोवाना छे अने तेमनी वच्चेनो मुख्य तफावत पण जोईशुं। त्यारबाद तत्कालीन वेग अने तत्कालीन झड़प अंगे पण आपणे जानकारी मेळवीशुं। मुद्दो 3.3 सरेराश वेग अने सरेराश झड़प। तो पहला आपणे प्रश्न एवो थाय के सर, सरेराश वेग अने सरेराश झड़प ने व्याख्यायित करवा पाछळनुं कारण शुं? आपणे शा माटे सरेराश वेग अने सरेराश झड़प ने शीखीए? तो विद्यार्थी मित्रो, सुरेख पथ पर गतिमां आपणे गतिनो अभ्यास करी रह्या छे कि ज्यारे पदार्थ गतिमां होय त्यारे समय साथे केटली झड़पथी तेनु स्थान बदलाय छे ते जाणवा माटे सरेराश वेग ने आपणे व्याख्यायित करीशुं। फरी एक वखत कि ज्यारे पदार्थ गति करतो होत त्यारे ते पदार्थ केटली झड़पथी पोतानुं स्थान बदले छे ए जाणवा माटे आपणे सरेराश वेग ने व्याख्यायित करीशुं। हवे भौतिक विज्ञान में कोई पण वस्तु ने व्याख्यायित करवा माटे पहला धारणा करवी पड़शे। तो आपे धारी लीधुं कि धारो के कोई पदार्थ एक्स अक्ष पर अमुक झड़पथी गति करी जुदा जुदा समय अंतराले जुदा जुदा स्थाने ए पहुंचे छे। मानो के भाई एक्स अक्ष नी दिशा में गति करतो कोई पदार्थ T1 समय X1 स्थान पर छे। T1 समय क्या छे? X1 स्थान पर छे। त्यार बाद ते गति करी T2 समय X2 स्थान पर पहुंचे छे। संदर्भ बिंदु O नी सापेक्षे T1 समय पदार्थ क्या हतो? X1 स्थाने अने T2 समय X2 स्थान पर छे। तो गया वीडियो लेक्चर में मैं तमने स्थान में तथा फेरफार विषे समझावी गयो। तो स्थान में तथा फेरफार एटले के स्थानांतर अने ते माटे लागता समय गाळाना गुणोत्तर ने सरेराश वेग कहे छे। लेकिन सरेराश वेग बराबर स्थान में थतो फेरफार अथवा तो शू कही आपणे स्थानांतर छेद में आ स्थानांतर माटे लागतो समय गाळो। तो हवे आपणे सरेराश वेग ने वी बार वडे दर्शावाय छे अथवा वी एवरेज वडे पण दर्शावाय छे। वी एवरेज वी बार अथवा हवे स्थानांतर एटले शुं के भाई अंतिम स्थान माइनस प्रारंभिक स्थान। तो अहीं अंतिम स्थान X2 छे, प्रारंभिक स्थान X1 छे। સમયગાળો એટલે શું? તે કે અંતિમ સ્થાન પર પહોંચવા માટેનો સમય T2, પ્રારંભ સ્થાનનો સમયગાળો છે T1. તો હવે સ્થાનાંતરમાં થતા ફેરફારને આપણે ડેલ્ટા એક્સ વડે દર્શાવીએ અને સમયમાં થતા ફેરફારને ડેલ્ટા ટી વડે દર્શાવીએ। તો સરેરાશ વેગ વી બાર બરાબર ડેલ્ટા એક્સ અપોન ડેલ્ટા ટી। ઓકે, तो सरेराश वेग बराबर डेल्टा एक्स बाई डेल्टा टी। सरेराश वेग के वेग नो एकम सरेराश वेग के वेग नो एसआई एकम आपणे बनावी शकीए कारण के वेग एक एवी राशि थई गई, साधित राशि थई गई। तो स्थानांतर सामा मपाशे मीटर मां अने समय सामा मपाशे सेकंड मां, મીટર પ્રતિ સેકન્ડ। વ્યવહારમાં કેટલીક વખતે કિલોમીટર પર અવર પણ
वपराय छे, व्यवहार में किलोमीटर पर अवर पण वपराय छे। ओके, सरेराश वेग सदिश भौतिक राशि छे। सरेराश वेग केवी छे? सरेराश वेग सदिश राशि छे, राशि छे। केम? कारण के स्थानांतर ए सदिश राशि छे। ओके, अबे सरेराश वेग धन पण होय, ऋण पण होय अने शून्य पण होय। सरेराश वेग धन पण होय, शून्य पण होय अने ऋण पण होय। केम? તે કે સ્થાનાંતર ધન કે ઋણ હોય શકે, સ્થાનાંતર શૂન્ય હોય શકે, તો સરેરાશ વેગ પણ ધન ઋણ કે શૂન્ય હોય શકે। હવે આ સરેરાશ વેગ ધન ઋણ કે શૂન્ય ક્યારે લેવા એ પરિસ્થિતિ દર્શાવતા આલેખોની આપણે ચર્ચા કરીએ કે જો એક્સ વિરુદ્ધ ટી નો આલેખ, એટલે કે સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ આપણને આ રીતનો મળે તો સમજી જાઓ કે સરેરાશ વેગ ધન છે। કારણ જેમ સમય વધતો જાય છે તેમ સ્થાનનું મૂલ્ય પણ વધતું જાય છે, તો સરેરાશ વેગ ધન હશે ત્યારે સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ આપણને આ રીતનો મળશે। જો સરેરાશ વેગ ઋણ હોય તો સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ આપણને આ રીતનો મળશે। તો સમજી જાઓ કે સમય સાથે સરેરાશ વેગ ઋણ રીતે બદલાય છે, એટલે કે સરેરાશ વેગનું મૂલ્ય ઘટતું જાય છે। અને જો સરેરાશ વેગ શૂન્ય હોય, સરેરાશ વેગ શૂન્ય હોય તો એક્સ વિરુદ્ધ ટી નો આલેખ સમય અક્ષને સમાંતર હશે, તો સમજી જાઓ કે સરેરાશ વેગ શૂન્ય છે। આમ આપણે જોયું કે સરેરાશ વેગ એટલે સ્થાનમાં થતા ફેરફાર અને તે માટે લાગતા સમયગાળાના ગુણોત્તરને સરેરાશ વેગ કહે છે। સરેરાશ વેગ સદિશ રાશિ છે। સરેરાશ વેગ કે વેગનો એસઆઈ એકમ મીટર પર સેકન્ડ છે। રોજિંદા વ્યવહારમાં તેનો એકમ કિલોમીટર પર અવર આપણે વાપરીએ છીએ। સરેરાશ વેગનું સૂત્ર સ્થાનાંતર છેદમાં સમયગાળો થાય। સરેરાશ વેગ ધન ક્યારે હશે? જ્યારે એક્સ ટુ ઇઝ ગ્રેટર ધેન એક્સ વન હશે, એટલે કે અંતિમ સ્થાન પ્રારંભ સ્થાન કરતા મોટું મૂલ્ય ધરાવતો હશે તો સરેરાશ વેગ ધન હશે। જો અંતિમ સ્થાન પ્રારંભ સ્થાન કરતા નાનું હશે તો સરેરાશ વેગ ઋણ હશે। અને જો સમય પસાર થાય પણ સ્થાન બદલાય જ નહીં તો સરેરાશ વેગ ઝીરો હશે, એટલે કે સ્થાનાંતર શૂન્ય, સરેરાશ વેગ પણ શૂન્ય। ત્યારબાદ આપણે એના આલેખો જોઈ ગયા કે વી બાર ધન ક્યારે હશે તો એનો આલેખ આ દર્શાવે છે, વી બાર ઋણ હશે તો એનો આલેખ આ દર્શાવે છે, અને વી બાર ઝીરો હશે, વી બાર એટલે કોણ? સરેરાશ વેગ, પાછા ભૂલી ના જતા। સરેરાશ વેગ વ્યાખ્યાયિત કરવા માટે માત્ર સ્થાનાંતરની જરૂર છે। સ્થાનાંતરનું મૂલ્ય મૂળ પથ લંબાઈ કરતા જુદું હોઈ શકે, સ્થાનાંતરનું મૂલ્ય મૂળ પથ લંબાઈ કરતા જુદું હોઈ શકે, તેથી પદાર્થનું સમગ્ર ગતિ પથ પર ગતિનો દર દર્શાવવા આપણે શાની જરૂરિયાત પડશે? સરેરાશ ઝડપની। તો સરેરાશ ઝડપ નામની હવે આપણે બીજી રાશિને વ્યાખ્યાયિત કરીએ, કારણ કે સરેરાશ વેગથી માત્ર સ્થાનાંતરમાં થતા ફેરફારનો સમયદર જાણી શકીએ, અને સ્થાનાંતર એ પદાર્થના સમગ્ર ગતિ માર્ગનો ઉલ્લેખ કરતો નથી। ફોર એક્ઝામ્પલ, કે માનો કે કોઈ પદાર્થ આવા માર્ગે ગતિ કરે છે, તો માનો કે એનું પ્રારંભ સ્થાન એક્સ વન અહીંયા છે અને અંતિમ સ્થાન એક્સ ટુ અહીંયા છે, તો આ આપણને સ્થાનાંતર બતાવશે, આ સીધી રેખા એ સ્થાનાંતર બતાવશે, પરંતુ સરેરાશ ઝડપે એનો આખો કુલ ગતિ પથ બતાવશે। તો આનાથી આજે આખો ગતિ પથ જાણવો હોય તો આપણે શું જાણવું પડશે? સરેરાશ ઝડપ, અને ફક્ત પ્રારંભ અને અંત વિશે આપણે જાણવું હોય તો આપણે સરેરાશ વેગ જાણીશું।
तो सरेराश वेग आ सीधी रेखा पर ज आपणे बतावे छे। ज्यारे के आ वक्राकार जे आखो मार्ग छे, आखो गति मार्ग विशे जो आपणे माहिती जोईती हशे तो आपणे सरेराश झड़प ने व्याख्यायित करवी पड़े। तो हवे आपणे सरेराश झड़प जोईए कि सरेराश झड़प कोने कहेवाय। हमणां जे आपणे चर्चा करीए शुं हती के सरेराश वेग, हवे आपणे आनी चर्चा करीए सरेराश झड़प। ओके, तो सरेराश झड़प एटले पदार्थे पोतानी गति अवधि दरमियान, एटले के पदार्थ ज्यारे पोते गति करतो होय ए समयगाळा दरमियान कापेलू कुल अंतर अथवा तो कुल पथ लंबाई अने ते माटे लागता समयगाळाना गुणोत्तर ने सरेराश झड़प कहे छे। तो सरेराश झड़प बराबर कुल पथ लंबाई छेदमा कुल समय गाळो। हवे कुल पथ लंबाई एटले हमणां मे जे वात करी कि आ रीतनुं छे तो आ स्थानांतर छे, आ जे बतावे छे ए स्थानांतर छे। ज्यारे आ जे वस्तु छे ए एनी शुं कहेवाय? पथ लंबाई। तो पथ लंबाई ए एनो गति करवानो मार्ग पण दर्शावशे, ज्यारे स्थानांतर मात्र प्रारंभ अने अंतिम स्थानो तफावत बतावे छे। सरेराश झड़पनो एकम पण हवे आपणे जाणीए छीए कि सरेराश झड़पनो एकम तो पथ लंबाई भी मीटर में मपाय अने समय सेकंड में मपाय, एटले एम मीटर पर सेकंड। पारिमाणिक सूत्र आपणे जाणीए छीए, ओके, शुं आवशे? एम जीरो एल वन टी माइनस वन। सरेराश झड़प हमेशा धन होय, सरेराश झड़प हमेशा केवी हशे? धन ज हशे, अने ते अदिश राशि छे। सरेराश झड़प हमेशा धन ज छे અને તે અદિશ રાશિ છે, તે ગતિની દિશા જાણી શકાતી નથી, તેની મદદથી આપણે ગતિની દિશા જાણી શકતા નથી। ફરી એક વખત, સરેરાશ ઝડપ હંમેશા ધન છે, સરેરાશ ઝડપ અદિશ છે, અને સરેરાશ ઝડપથી ગતિની દિશા અંગેની માહિતી મેળવી શકાતી નથી। જો પદાર્થ સુરેખ રેખા પર એક જ દિશા, જો પદાર્થ માનો આ નહીં આ જે વક્રાકાર માર્ગ છે પણ માનો કે આ રીતે હોય સુરેખ રેખા, જો પદાર્થ સુરેખ રેખા પર એક જ દિશામાં ગતિ કરે તો સ્થાનાંતરનું મૂલ્ય અને કુલ પથ લંબાઈ જેટલું થાય? સ્થાનાંતરનું મૂલ્ય, માનો કે આ બાજુ ગતિ કરી રહ્યા છે તો અહીંયા તમે જોશો તો સ્થાનાંતર અને પથ લંબાઈ બંને સમાન થઈ જશે। આવા કિસ્સામાં સરેરાશ વેગનું માન, એટલે કે સરેરાશ વેગનું જે મૂલ્ય હશે તે જ માન સરેરાશ ઝડપ જેટલું હોય। એનો અર્થ એ થયો કે સરેરાશ ઝડપ એ વેગ જેટલી હોય અથવા એનાથી વધારે હોય, એનાથી ઓછી તો ના જ હોય। ઓકે, તો અહીંયા આપણે હવે તફાવત બી સમજી શકીએ કે ઝડપ અને વેગ વચ્ચે તફાવત શું છે। તો ઝડપ અદિશ ભૌતિક રાશિ છે, જ્યારે વેગ સદિશ ભૌતિક રાશિ છે। ઝડપનું મૂલ્ય વેગ જેટલું અથવા વેગથી વધારે હોય, ઝડપનું મૂલ્ય વેગ જેટલું જો એક જ પથ પર ગતિ કરતા હોય, સુરેખ પથ પર ગતિ કરતા હોય તો વેગ જેટલું અથવા વેગથી વધારે હોય, પરંતુ એનાથી ઓછું તો ના હોય। જ્યારે વેગનું મૂલ્ય એનાથી ઓછું પણ હોય, હવે આપણે એ બી જાણીએ છીએ કે સરેરાશ ઝડપ હંમેશા ધન હોય, જ્યારે વેગ ધન હોય, ઋણ હોય અને શૂન્ય પણ હોય। સરેરાશ ઝડપથી ગતિ માર્ગની દિશા નથી જાણી શકાતી, સરેરાશ ઝડપથી ગતિ માર્ગની દિશા નથી જાણી શકાતી, પણ સરેરાશ વેગથી તેની ગતિ માર્ગની દિશા જાણી શકાય। ઓકે, બીજું કે સરેરાશ વેગથી આપણે
गति मार्ग विषे माहिती नथी मेळवी शकता। ज्यारे के सरेराश झड़पथी आपणे गति मार्ग कुल पथ लंबाई अंगेनी जानकारी मेळवी शकीए। तो आ हती आपणी चर्चा मुद्दा नंबर 3.3 मां सरेराश वेग अने सरेराश झड़प। हवे आपणे तत्कालीन झड़प अने तत्कालीन वेग अंगे माहिती। विद्यार्थी मित्रों हवे आपणे तत्कालीन वेग अने झड़प अंगे माहिती मेळवीए। तो तत्कालीन वेग तत्कालीन झड़प जेवी रीते सरेराश वेग अने सरेराश झड़प। तो सरेराश वेगनी माहिती द्वारा सरेराश वेगनी माहिती द्वारा आपेला समयगाळामां पदार्थ केटली झड़पथी गति करे छे ते जाणी शकाय छे। सरेराश वेगनी माहिती परथी आपेला समयगाळामां पदार्थ केटली झड़पथी गति करे छे ते अंगेनी जानकारी मेळवी शकाय। परंतु आ समयगाळामां गतिनी दरेक क्षणे એટલે કે અતિ સૂક્ષ્મ સમયની ગતિના દરેક ક્ષણે તેની ઝડપ કેટલી છે તે અંગે જાણી શકાતું નથી। તો એ માટે આપણે તત્કાલીન ઝડપ તત્કાલીન સરેરાશ તત્કાલીન વેગને આપણે વ્યાખ્યાયિત કરવું જોઈએ। ફરી એક વખત કે સરેરાશ વેગની મદદથી પદાર્થની ઝડપ અંગેની જાણકારી મેળવી શકીએ છીએ આપેલા સમયગાળામાં। પણ જો દરેક ક્ષણે પદાર્થની જાણકારી આપણે મેળવવી હોય એની ઝડપ અંગેની તો એ જાણકારી નથી મેળવી શકતા। જેમ કે હું વડોદરાથી અદિતિ સાયન્સ સ્કૂલમાં કે વડોદરાથી અદિતિ સાયન્સ સ્કૂલ મુવાલમાં જવાનો હોઉં તો હું ઘરેથી 9:10 નીકળ્યો અને 10 વાગે હું અદિતિ સાયન્સ સ્કૂલમાં પહોંચી ગયો। તો તમે ફક્ત પ્રારંભ અને અંત વિશે જાણી શક્યા, પરંતુ હું 10:01 ક્યાં હતો, 10:02 ક્યાં હતો, તો એની જાણકારી તમે સરેરાશ વેગ કે સરેરાશ ઝડપથી મેળવી શકતા નથી। પરંતુ તમે ક્ષણે ક્ષણે જો વધગાળે માર્ગ પરના દરેક ક્ષણે તમારે એનું સ્થાન જાણવું હોય તો તમારે સરેરાશ વેગ જાણવું પડશે, તત્કાલીન વેગ અંગે જાણકારી મેળવવી। દાખલા તરીકે કે ભાઈ આ આપણે અત્યારે જ આરેખ દોરી ગયા સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ, તો સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ આપણે આ રીતે મેળવ્યો। જો આપણે આ સમયગાળો અહીંયા સુધીનો જે છે એ માનો કે 10 એકમ લઉં છું, 10 સેકન્ડ, અને અહીંયા 0 લઉં છું। હવે હું સમયગાળો જેમ નાનો કરતો જઈશ તેમ મારી માહિતી માર્ગ પરની માહિતી શું થશે, વધતી જશે। એટલે કે સમયગાળો અતિ સૂક્ષ્મ કરતા જઈએ તેમ તેમ ક્ષણે ક્ષણની માહિતી મેળવવી પડે। જ્યારે સરેરાશ વેગ કે સરેરાશ ઝડપમાં આપણે પ્રારંભ સમય અને અંતિમ સમય લઈએ છીએ, ટૂંકમાં સમયગાળો બહુ મોટો હોય છે, હવે આવા ક્ષણને આ જે સૂક્ષ્મ સમયગાળો છે જેને આપણે ક્ષણ તરીકે ઓળખીએ છીએ, કલન ગણિત શાસ્ત્રની અંદર આવા સૂક્ષ્મ સમયગાળાને દર્શાવવા માટે આપણે કયો સંકેત લઈશું, લિમિટ ડેલ્ટા ટી ટેન્સ ટુ 0। આને સમયગાળો આપણે શૂન્યવત નાનો કર્યો છે, એટલે કે સમયગાળાની વેલ્યુ શૂન્યની તદ્દન નજીક, સપોઝ કે અહીંયા, ઓકે, સપોઝ અહીંયા લઉં છું તો હું ક્ષણે ક્ષણની માહિતી મેળવી શકું છું। એટલા માટે આપણે તત્કાલીન વેગને વ્યાખ્યાયિત કરવો પડ્યો। તો તત્કાલીન વેગને વ્યાખ્યાયિત કરવા માટે તત્કાલીન વેગને સરેરાશ વેગના અતિ સૂક્ષ્મ સમયગાળા ડેલ્ટા ટી ના લક્ષ વડે દર્શાવી શકાય। શું કહું છું ફરી એક વખત, તત્કાલીન વેગને સરેરાશ વેગના અતિ સૂક્ષ્મ ગાળા, અતિ સૂક્ષ્મ ગાળાને ગણિતમાં કઈ રીતે દર્શાવીશું, લિમિટ ડેલ્ટા ટી ટેન્સ ટુ 0 અને લક્ષ તરીકે ઓળખાય છે, લક્ષ વડે દર્શાવી શકાય। માટે તાત્ક્ષણિક વેગ અથવા તો તત્કાલીન વેગ v બરાબર લિમિટ, અને શું વાંચીશું, લિમિટ ડેલ્ટા t ટેન્સ ટુ 0 t
એટલે કે સમયગાળો શૂન્યવત છે, શૂન્યની તદ્દન નજીક છે. તો v બરાબર લિમિટ ડેલ્ટા t ટેન્ડ્સ ટુ 0 ડેલ્ટા x બાય ડેલ્ટા t બરાબર dx બાય dt. હવે આ dx બાય dt ને શું કહેવાય? dx બાય dt ને શું કહેવાય? તો કલન ગણિતની ભાષામાં, કલન ગણિતની ભાષામાં, અનફોર્ચ્યુનેટલી તમે કલન શાસ્ત્ર વિશે ગણિતની અંદર શીખો છો, પરંતુ એ ભૌતિક વિજ્ઞાનનો વિષય છે. કલન શાસ્ત્ર ન્યૂટને વિકસિત કર્યું. કોણે? સાયન્ટિસ્ટ ન્યૂટને વિકસિત કર્યું છે, પરંતુ એનો અભ્યાસ ક્યાં કરીએ છીએ? આપણે ગણિતમાં કરીએ છીએ. ધોરણ 12માં કરશો, ઈદી દિવાળી પછી. ફિઝિક્સ કેટલું એડવાન્સ છે કે હજુ તો તમારું આ ચેપ્ટર નંબર 3નું ત્રીજું લેક્ચર છે અને એમાં તમે કલન ગણિત શાસ્ત્રની વાત કરો છો. કોઈ અઘરી વાત નથી, બહુ ઈઝી છે. સમય જતા ધીરે ધીરે આપણે સમજી જઈશું. કલન ગણિતની ભાષામાં dx / dt ને, dx / dt ને શું વંચાય તે જોઈએ. હવે તો dx / dt ને x નો t સાપેક્ષે વિકલિત ગુણક કહે છે. dx / dt ને શું કહીશું? x નો t સાપેક્ષે વિકલિત ગુણક કહે છે. અર્થાત બીજી ભાષામાં કહીએ તો સમયની સાપેક્ષે તે ક્ષણે, સમયની સાપેક્ષે તે ક્ષણે સ્થાનના ફેરફારનો દર છે. તો હવે આપણે તાત્કાલિક વેગની વ્યાખ્યા એવું પણ આપી શકીએ કે ભાઈ સ્થાનાંતરના સમય દરને, સ્થાનાંતરના સમય દરને આપણે તાત્કાલિક વેગ કહી શકીએ. સમયની સાપેક્ષે તે ક્ષણે સ્થાનના ફેરફારનો દર એટલે જ તત્કાલી વેગ. તો સ્થાનાંતરમાં થતા ફેરફારના સમય દરને, સ્થાનાંતરમાં થતા ફેરફારના સમય દરને તત્કાલી વેગ અથવા તાત્ક્ષણિક વેગ તરીકે ઓળખવામાં આવે છે. અને તાત્ક્ષણિક વેગની મદદથી ગતિ કરતા પદાર્થને ક્ષણે ક્ષણે તેની માહિતી આપણે મેળવી શકીએ, ક્ષણે ક્ષણે તેની ઝડપ અંગેની જાણકારી મેળવી શકીએ. ઓકે, તો આ વાત થઈ આપણી તત્કાલી વેગની. હવે આપણે જોઈશું તત્કાલી ઝડપ. ધારો કે પદાર્થ ડેલ્ટા ટી જેટલા સમયગાળામાં, ધારો કે પદાર્થ ડેલ્ટા ટી જેટલા સમયગાળામાં ડેલ્ટા એક્સ જેટલું અંતર કાપે છે, સ્થાનાંતર ને ડેલ્ટા એક્સ જેટલું અંતર કાપે, તો સરેરાશ ઝડપ, સરેરાશ ઝડપ v બાર બરાબર ડેલ્ટા એક્સ / ડેલ્ટા ટી લખાય. v બાર બરાબર શું લખાશે? સરેરાશ ઝડપ v બાર બરાબર ડેલ્ટા એક્સ / ડેલ્ટા ટી. હવે જો આપણે એને તત્કાલીન ઝડપમાં લાવવું હોય તો આપણે શું કરીશું? લિમિટ ડેલ્ટા ટી ટેન્ડ્સ ટુ 0 ડેલ્ટા એક્સ / ડેલ્ટા ટી બરાબર dx / dt. કોઈ પણ ક્ષણે તત્કાલીન ઝડપ અને તત્કાલીન વેગના મૂલ્ય સમાન જ હોય છે. જ્યારે સરેરાશ ઝડપ અને સરેરાશ વેગના મૂલ્ય સમાન હોય બી ખરા ને ના બી હોય, જ્યારે આમાં ફરજિયાત કોઈ પણ ક્ષણે તત્કાલીન ઝડપ અને તત્કાલીન વેગના મૂલ્ય સમાન હોય છે, કારણ કે સમયગાળો ખૂબ જ નાનો છે તો કપાતું અંતર પણ ખૂબ જ ઓછું હશે. આવા સંજોગોમાં તેમની દિશાઓ બદલાતી નથી અને તેમનો મૂલ્ય પણ નથી બદલાતા. કોઈ પણ ક્ષણે તત્કાલીન ઝડપ અને તત્કાલીન વેગના મૂલ્ય સમાન હોય છે, આ વાત મગજમાં ઠસાવી દે. કોઈ પણ ક્ષણે તત્કાલીન ઝડપ અને તત્કાલીન વેગના મૂલ્ય સમાન હોય છે. સીમિત એટલે કે ફિનિટ, મર્યાદિત. સીમિત સમયગાળા માટે, મર્યાદિત સમયગાળા માટે સરેરાશ ઝડપ અને સરેરાશ વેગ ના માન જેટલી, સરેરાશ ઝડપ સરેરાશ વેગ જે ના માન એના જેટલી કે તેનાથી વધુ હોઈ શકે, પરંતુ કોઈ પણ ક્ષણ માટે,
આપેલા સમયગાળા માટે સરેરાશ ઝડપ સરેરાશ વેગ જેટલી હોઈ શકે એના માન જેટલી હોઈ શકે પરંતુ કોઈ પણ ક્ષણ માટે મેળવેલી તાત્ક્ષણિક ઝડપ અથવા તત્કાલીન ઝડપ તે ક્ષણે તાત્ક્ષણિક વેગના માન જેટલી જ હોય છે એ હું કહેવા માંગુ છું કે કોઈ પણ ક્ષણે તત્કાલીન ઝડપ અને તત્કાલીન વેગના મૂલ્ય સમાન હોય છે આમ આપણે અહીંયા આગળ કહી શકીએ કે ભાઈ સરેરાશ ઝડપ સરેરાશ વેગ તો સરેરાશ ઝડપ અને સરેરાશ વેગ વચ્ચેનો ભેદ તો આપણે જાણીએ છીએ કે સરેરાશ ઝડપ હંમેશા ધન હોય જ્યારે સરેરાશ વેગ શૂન્ય ધન કે ઋણ હોઈ શકે જે સ્થાનાંતરની સંજ્ઞા પર આધારિત છે સરેરાશ ઝડપ ઇઝ ગ્રેટર ધેન વન ઇક્વલ ટુ સરેરાશ વેગ તો વિદ્યાર્થી મિત્રો હું આશા રાખું કે તમને તત્કાલીન ઝડપ અને તત્કાલીન વેગ અંગે અને સરેરાશ વેગ અને સરેરાશ ઝડપ અંગેની જાણકારી પૂરતી હું તમારી સુધી પહોંચાડી શક્યો હોઈશ તમે એને વારંવાર સાંભળજો જોજો હું જોઉં છું કે ઘણા બધા વિદ્યાર્થીઓ ફિઝિક્સના લેક્ચરો એટેન્ડ કરતા નથી પણ યાદ રાખો ફિઝિક્સ અઘરું નથી તમે અઘરું બનાવવાની દિશામાં આગળ વધી રહ્યા છો તો ખાસ યાદ રાખે કે વારંવાર પુનરાવર્તન કરીને આ બધી વસ્તુઓ જુઓ અને સમજો સમયને બરબાદ ના કરો ઓકે ટેક કેર લેજો બાય બાય